આણંદ જિલ્લાના અંકલાવ ખાતે પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 18મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 8-9 યુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આણંદ જિલ્લાના અંકલાવ તાલુકામાં પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરજબા ફાર્મ ખાતે પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 18મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 8-9 યુગલ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. નવયુગલ દંપતીને આશીર્વાદ આપવા માટે NCPના નેતા જૈન બોક્સીએ પણ હાજરી આપી હતી. આણંદ જિલ્લામાં આવેલા આજુબાજુના ગામોમાંથી 8-9 યુગલ દંપતીઓ સમૂહ લગ્નમાં ભાગ લીધો. સમૂહ લગ્નમાં ઘર વઘરી સામાન, ખાટલો, બેડ, તિજોરી, વાસણ જેવા ઘર વપરાશના સામાન દાન પેટે આપવામાં આવ્યો હતો. સાથે સાથે પાઠવી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ યુસુફભાઈ રાજ દ્વારા આવેલા તમામ પત્રકાર મિત્રોને સન્માન પણ કરવામાં આવ્યું હતું. કુરિવાજ અને ખોટા ખર્ચા બચે તે હેતુથી સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. ચેરિટેબલ ટ્રસ્ટ વકલાવ આણંદ જિલ્લા દ્વારા આજ રોજ સમૂહ લગ્ન યોજાયો, જે અગાઉ 18 સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું, જેમાં વકલાવ તેમજ ઘણા બધા શહેર તાલુકાના દાતાશ્રીઓએ મદદરૂપ થયેલા, જેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. તેમજ હવે પછી પણ જે કંઈ પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રસંગો થતા હોય તેમાં ખૂબ સાથ સહકાર આપે તેવી અપેક્ષા તેમજ સર્વે દાતાઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ ના સમૂહ લગ્ન જેટલા દાતાશ્રી છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પેપરમાં જે દરોજ આવે છે ને કે આજે આ ભાગી ગયો, આ ભાગી ગયો, આજે મોરબી સાહેબ સામે પવિત્રતાથી સંબંધ બાંધી રહ્યા છે, તો ખાસ કરીને તમે બહુ ભગવાનને પ્રાર્થના કરું છું તમારું જીવન બહુ સુખી થાય, સુખમય થાય, અને તમે એટલી ઉપર પ્રગતિ કરો એવી પ્રાર્થના કરું છું. મારા ભયબંધ થઈ ગયા તમે આવો. ખરેખર 2 દિવસ પહેલા જ શીખવાયા હતા અને મને આમંત્રણ આપીને આવો આવો કે ચોક્કસ આવજો. આજે 6-7 જગ્યાએ લગ્નમાં જવાનું હતું. મારા પરમ મિત્ર છે અને વર્ષોથી જૂના એક સામાજિક કાર્યક્રમ હોવાના લીધે પણ તમે અમે જે કાર્ય કરી રહ્યા છો એ ખરેખર બહુ પ્રશંસીય છે. ભગવાનને તમારી પ્રાર્થના કરીએ કે તમે અને તમારી આખી ટીમ અને આજે મારા બધા કેટલા જૂના મિત્રો મને મળવાનું થયું એ બદલ આયોજકો આભાર માનું છું. ફરી નવા યુગલો આપને ખૂબ ખૂબ બાંધી આપું છું અને સાથે સાથે તમારું ભવિષ્ય ઉજ્જવળ થાય એવી પ્રભુને પ્રાર્થના કરી આપ સૌથી વિદાય લેતા આભાર માનું છું. જય હિન્દ.